કેરી સાથે અથાણામાં વપરા ગુંદા તો આપણે બધા જાણીએ છીએ, પણ શું તમે ક્યારે ગુંદાના મોર અથવા ગુંદાના મોરની ભાજી ચાખી છે? માર્ચ મહિનાથી શરૂઆતથી લઈ એપ્રિલના અડધા મહિના સુધી આવતા ગુંદાના મોર એટલે કે આવા એકદમ નાના મોતી જેવા કૂણા ગુંદા હોય છે, જેને ગુંદાના મોર કે ગુંદાના મોરની ભાજી કહેવાય છે. તો કિચન સિરીઝમાં આજે આપણે ગુંદાના મોરની એક વિસરાયેલી વાનગી સાથે ઉનાળાની વાનગીઓની થાળી બનાવશું. આજે મને બહુ મહેનત પછી સિટીની મોટી માર્કેટમાંથી ગુંદાના મોરની ભાજી મળી છે. આપણે આ ગુંદાના મોરની ભાજીમાંથી આ રીતે નાના કૂણા ડાળખા ગુંદા સાથે જ વીણી લઈશું. જો મોટી ડાળખી હોય ને તો તેને અલગ કરી લેવાની, પણ હા, આ પહેલાં આ ભાજીને પાણીથી ધોઈ અને કોરી કરી દીધી હતી. તો હવે આપણે આ રીતે ગુંદાના મોર છે ને તેને કૂણી ડાળખી સાથે જ વીણી લેવાના છે. અહીં ધીમે ધીમે બધી ભાજી વીણી લીધી છે. જુઓ, વીણ્યા પછી આ નાના ગુંદા ડાળખી સાથે કેવા લાગે છે, અને મોટી ડાળખી અને પાંદડા છે ને તે આપણે અલગ કરી લીધા છે, જેનો આપણે ઉપયોગ નહીં કરીએ. આ વીણેલા ગુંદાના મોરમાંથી આપણે શાક બનાવશું. વર્ષો પહેલાં ગુંદાના મોરની ભાજીનું શાક માટીના વાસણમાં બનતું, માટે આજે આપણે વર્ષો જૂની રીતથી જ આ શાક બનાવવાના છીએ. જેના માટે ગેસને લો ફ્લેમ પર માટીના વાસણમાં લગભગ 4 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. અહીં તમે તેલ જે પણ ખાતા હોય ને તે ઉમેરી શકાય છે. તેલ ગરમ થઈ જાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય અને જીરું ફૂટી અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને અને હિંગની સુગંધ પણ આવવા લાગે ને એટલે 5 થી 6 લસણની આખી કળીઓ તેલમાં ઉમેરી દેવાની છે. હવે લસણને પણ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સતત મિક્સ કરતા જઈ અને સાતળશું. માત્ર 1 મિનિટમાં જ અહીં જુઓ, લસણ સતરાતા ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને તેની સતરાવની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ સમયે આપણે તેમાં એક મોટી ડુંગળી લાંબી સમારી અને રાખી હતી, તો તે ડુંગળી પણ તેમાં ઉમેરી દઈશું. હવે ડુંગળી પણ આ વઘારમાં સતત મિક્સ કરતા જઈ અને સાતળવાની છે. અહીં લસણ અને ડુંગળી તે બંને ત્યાં સુધી આખા અને મોટા જ રાખવાના, કારણ કે ગુંદાના મોરની ભાજી છે ને તે આમ પણ એકદમ ઝીણી હોય છે અને ચડ્યા પછી તે એકદમ ઓછી પ્રમાણમાં થઈ જાય છે. ડુંગળી થોડી એવી સતરાઈ જાય ને પછી સાથે સાથે તેમાં 2 થી 3 લીલા મરચાંના લાંબા ટુકડા કરી અને ઉમેરી દેવાના છે. અને આ શાકમાં ખાસ લીલા મરચાંનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, માટે લીલા મરચાં છે ને તે યાદ કરી અને ઉમેરવાના. મરચાં વઘારમાં સહેજ એવા સુતરાઈ જાય ને પછી હવે સમારેલા 1 ટમેટાના ટુકડા પણ ઉમેરી દેવાના છે. અહીં આપણે એક પણ વસ્તુ ગ્રેવી કરીને નથી ઉમેરી, પરંતુ બધા શાકભાજીના મોટા ટુકડા ઉમેર્યા છે. સાથે અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. આદુ ઉમેર્યા પછી મસાલા પણ કરી લઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. હવે બંનેને હલાવી વઘારમાં મિક્સ કરશું. બસ, હળદર અને મીઠું છે ને તે વઘારમાં ભળી ગયા છે, તો તુરંત જ તેમાં ગુંદાના મોરની ભાજી ઉમેરી દઈશું. બધી ભાજી ધીમે ધીમે કરી અને ઉમેરી દેવાની છે. વઘારમાં ગુંદાના મોરની ભાજી ઉમેરાઈ જાય ને એટલે હવે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી ટમેટા, ડુંગળી બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. જુઓ, મિક્સ કર્યા પછી કેટલું સરસ દાણેદાર આ શાક લાગે છે. પરંતુ શાકમાં હજી આ ગુંદા છે ને તે કાચા છે, પરંતુ ગુંદાનો મોર છે ને તે ચીકણો નથી હોતો. છતાં પણ આ શાકમાં આપણે પાણી ઉમેર્યા વગર ચડવા દેવાનું છે, કારણ કે ગુંદાનો ઓરિજિનલ સ્વભાવ તો સ્ટીકી જ હોય છે, માટે જરા પણ પાણી નહીં ઉમેરી અને એમનેમ જ ચડવા દેવાનું છે. આજે તો મેં અહીં આ ગુંદાના મોરનું શાક આ રીતે વઘાર્યું છે, પણ તમે જો ગુંદાના મોરનું શાક બનાવતા હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો કે તમે કઈ રીતથી ગુંદાના મોરનું શાક બનાવો છો. અહીં જુઓ, લસણ, ડુંગળી, ટમેટાં બધું ગુંદાના મોર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે પાણી પણ નહીં ઉમેરીએ અને ઢાંકણ ઢાંકી આ શાકને તેની વરાળમાં જ ચડવા દેવાનું છે અને ગેસની ફ્લેમ લો રાખશું. ગુંદાના મોરનું શાક ચડે છે ને એ દરમિયાન આ શાક સાથે ખવાય ને તેવી જીરું તલવાળી ભાખરી બનાવીએ. જેના માટે હવે એક પોળા વાસણમાં 1 બાઉલ એટલે કે લગભગ 125 ગ્રામ લોટ ઉમેરશું. લોટ ઉમેરાઈ જાય ને એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન તલ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જીરું પણ ઉમેરી દેવાનું છે. તેની સાથે 2 ટીસ્પૂન તેલ પણ ઉમેરી દઈશું, જેથી ભાખરી છે ને તે ક્રિસ્પી બને. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ ભાખરીનો કડક લોટ બાંધી લેવાનો છે.
ગુંદાના મોરના શાક સાથે આમ રોટલી, રોટલા, ભાખરી બધું સરસ લાગે છે. પણ આજે આપણે જીરા સફેદ સલ સાથે ક્રિસ્પી ભાખરી બનાવશું. ભાખરીનો લોટ બંધાઈ જાય ને એટલે હવે તેમાંથી લુવા પણ બનાવી લેવાના છે. આ લોટમાંથી નાની નાની ભાખરી બનાવવા માટેના લુવા પણ તૈયાર થઈ ગયા છે. બીજી સાઈડ ચડતા શાકનું ઢાંકણ ખોલશું. અહીં જુઓ શાક ચડે છે. ગુંદાના મોર છે ને તે વરાળમાં ચડવાથી ઉમેર્યા હતા ને તેના કરતાં ક્વોન્ટિટીમાં ઓછા થઈ ગયા લાગે છે. એટલે કે આ શાકમાં ગુંદાનો મોર ચડી પ્રમાણમાં ઓછો થઈ જાય છે. પણ હજી પ્રેસ કરતાં ગુંદાનો મોર પૂરો ચડ્યો નથી. એટલે ફરીથી માટીની કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું અને શાક ચડવા દેવાનું છે. શાક ચડે છે ને એ દરમિયાન આપણે આ ઉનાળાની ગરમીમાં લૂ ના લાગે ને એવું ખાઈ શકાય ને એવો એક ઇન્સ્ટન્ટ સંભારો બનાવીએ. આ સંભારો બનાવવા માટે મેં એક કાચી કેરી અને એક ડુંગળી લીધી છે. સૌ પ્રથમ કાચી કેરીનો ઉપરનો ભાગ કાઢી અને હવે તેની છાલ ઉતાર્યા વગર આ કેરીના લાંબા ટુકડામાં કટ કરી લેવાની છે. કેરીના લાંબા ટુકડા થઈ જાય ને એટલે હવે તેને નાના ટુકડામાં પણ કટ કરી લઈશું. અહીં મેં લાંબા ટુકડા કર્યા છે, પણ જો પસંદગી હોય ને તો નાના ટુકડા અથવા તો કેરીનું ખમણ પણ કરી શકાય છે. કેરીના ટુકડા થઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે ડુંગળીની પણ છાલ ઉખાડી લઈશું. ડુંગળીની છાલ ઉખડી જાય ને એટલે હવે તેને આ રીતે લાંબા ટુકડામાં કટ કરી લેવાની છે. ઉનાળામાં ડુંગળી કેરીનો અથાણો સંભારો બનાવીને ખાઈએ ને તો લૂ નથી લાગતી. માટે આ ડીશમાં જ નહીં પણ ગમે તેની સાથે આ સંભારો તો આપણે ઉનાળામાં ખાવો જ જોઈએ. અહીં કેરી અને ડુંગળીના ટુકડા થઈ ગયા છે. તો હવે તેમાં મસાલો પણ કરી લઈએ. તેના માટે સૌપ્રથમ આ ટુકડામાં લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને સાથે 2 ટીસ્પૂન તેલ ઉમેરશું. તેલ ઉમેરાઈ જાય ને એટલે હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ ઇન્સ્ટન્ટ સંભારો કહો કે અથાણું સ્વાદમાં તો એટલું સરસ થાય છે ને, અને ફક્ત આ થાળીમાં જ નહીં પણ જમવામાં સવારે, બપોરે, સાંજે બધા ટાઈમ બધાને ભાવશે જ. અહીં બધું મિક્સ કરતાં થોડું એવું મને તેલ ઓછું લાગે છે, તો વધારે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને ફરીથી બધું મિક્સ કરી લેવાનું છે. અહીં હવે કેરીનું ઇન્સ્ટન્ટ સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. અહીં જો આ રીતે મસાલા ના ઉમેરવા હોય ને તો તેના બદલે અથાણાનો મેથીયો મસાલો પણ ઉમેરી શકાય છે અને કેરી ડુંગળીનું અથાણું ઇન્સ્ટન્ટ બનાવી શકાશે. કેરી ડુંગળીનો ઇન્સ્ટન્ટ સંભારો બની ગયો છે. તો બીજી બાજુ શાક વધારે 4 થી 5 મિનિટ ચડ્યા પછી આપણે શાકની કઢાઈનું ઢાંકણ ખોલશું. શાકને મિક્સ કરતાં શાક એકદમ સરસ ચડી ગયું છે. ચડતા શાકને આંગળી વડે પ્રેસ કરી અને જુઓ ગુંદાનો મોર અંદર સુધી એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે તેનો વધારાનો મસાલો પણ કરી લઈએ. તેના માટે 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. હળદર અને મીઠું આપણે પહેલાં જ ઉમેરી દીધા હતા. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું. 1 મિનિટ સુધી હલાવી અને મિક્સ કર્યા પછી હવે મસાલા સરસ ભળી ગયા છે. તો હવે આ શાકમાં આપણે 3 ટીસ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. દહીં પણ આ શાક સાથે મિક્સ કરશું. અહીં આજે આપણે શાક લચકા જેવું બનાવવું છે ને માટે મેં દહીં ઉમેર્યું છે. પરંતુ આ શાક આવી રીતે બનાવી અને દહીંને બદલે છાશ પણ ઉમેરી શકાય છે અને વધારે લિક્વિડી અને રસાવાળું શાક પણ કરી શકાય છે. અને તમારામાંથી ઘણા લોકો આ શાક છે ને તે છાશ ઉમેરીને પણ બનાવતા હશે. એટલે કે તમને જે રીતે ભાવતું હોય ને તે પ્રમાણે દહીં અથવા તો છાશ ઉમેરી આ શાક બનાવવાનું છે. અહીં આ શાકમાં દહીં કે છાશ ઉમેરવાથી શાકમાં તેની ખટાશ સાથે એક ક્રીમીનેસ પણ આવશે, જેને લીધે આ શાક છે ને તે એકદમ ક્રીમી બનશે. બસ દહીંની ખટાશ સાથે એકદમ ક્રીમી ખૂબ જ સ્વાદિષ્ટ ગુંદાના મોરનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે તેને કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકી દઈશું. શાક અને સંભારો બંને બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે તલ જીરાવાળી ભાખરી પણ બનાવી લઈએ. તેના માટે બનાવેલા લુવામાંથી એક લુવો લઈ અને કિનારી વાળી લઈશું. લુવાની કિનારી વળી જાય ને એટલે હવે ભાખરી વણી લેવાની છે. નાની સાઈઝની ભાખરી વણાઈ જાય ને એટલે હવે બનાવેલી ભાખરી પર થોડા એવા ઉપરથી સફેદ તલ પણ સ્પ્રેડ કરી દઈશું. તલ સ્પ્રેડ થઈ જાય ને એટલે ઉપરથી થોડી ભાખરી વણી લઈશું, જેથી તલ છે ને તે એકદમ સરસ એમાં ચીપકી જાય. બસ હવે ઉપરથી વેલણ વડે આ રીતે પ્રેસ કરીને ડિઝાઇન પણ પાડી લઈશું. જીરા તળવાળી ભાખરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ રાખેલી માટીની નોનસ્ટિક તાવડી પર ભાખરી શેકવા માટે રાખી દઈશું. આ માટીની નોનસ્ટિક તાવડી ઉપર ભાખરી, થેપલા, પરોઠા બધું ઘી તેલમાં શેકી શકાય છે. એક સાઈડ થોડી એવી ભાખરી શેકાઈ જાય ને એટલે હવે ભાખરીની સાઈડ ચેન્જ કરી દઈશું અને હવે ભાખરીની આસપાસ 1 ચમચી ચોખ્ખું ઘી સ્પ્રેડ કરશું, કારણ કે આજે તો આપણે ઘીમાં શેકી અને ભાખરી બનાવવાના છીએ. હવે તવેથાની મદદથી સ્પ્રેડ કરતા જઈ આ ભાખરી શેકશું. ગેસની લો ફ્લેમ પર સતત પ્રેસ કરી અને શેકતા ભાખરી અંદર સુધી ચડી જશે અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરની ઝાંઈ સાથે શેકાઈ પણ જશે.
અહીં જુઓ, ભાખરી શેકાવાની સુગંધ સાથે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ પણ ગઈ છે. ગરમા ગરમ ભાખરીને નોનસ્ટિક તાવડી પરથી ઉતારી લઈશું. આ જ રીતે વણાયેલી બીજી ભાખરીને પણ શેકી લેવાની છે. અહીં હવે બધી વાનગી બની અને તૈયાર છે, તો થાળી પણ પીરસી લઈએ. તેના માટે થાળીમાં પ્રથમ વિસરાયેલી વાનગી ગુંદાના મોરનું સ્વાદિષ્ટ શાક પીરસશું. તેની સાથે ગરમીમાં ઠંડક આપનાર દહીં પીરસી લઈએ. સાથે કાચી કેરી અને ડુંગળીનો સંભારો પણ પીરસી લઈએ. અને આ સંભારો પીરસાઈ જાય ને એટલે ઘીમાં શેકેલી ગરમા ગરમ જીરું સફેદ તલવાળી ભાખરી પણ પીરસી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ સિઝનમાં તમને જો ગુંદાનો મોર મળે ને તો જરૂરથી આ શાક બનાવજો અને તેની સાથેની બધી વાનગી બનાવજો. આ થાળીની બધી વાનગી, ખાસ તો ગુંદાના મોરનું શાક તમને કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં લખી અને જણાવજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર પણ કરજો. અને આવી અનેક અવનવી, જૂની અને વિસરાયેલી રેસીપી જોવા માટે અમારી ચેનલ કિચન સિરીઝને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ આ બધી વાનગી સોશિયલ મીડિયા ઉપર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક કરજો, જેથી આ બધી વાનગી તમે ફેસબુક પર પણ જોઈ શકો. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.